अथ त्रयोदशोऽध्यायः श्रीशुक उवाच निशम्य वाचं वदतो मुनिः पुण्यतमां नृप भूयः पप्रच्छ कौरव्यो वासुदेव कथा धृतः विदुर उवाच स वै स्वयायम्भुवः सम्राट् प्रियः पुत्रः स्वयम्भुवः प्रतिलभ्य प्रियां पत्नीं किं चकार ततो मुने चरितं तस्य राजर्षिरादिराजस्य सत्तम ब्रूहि मे श्रद्धधानाय विश्वसेनाश्रयो यसौ श्रुतस्य पुंसां सुचिरश्रमस्य नन्वञ्जसा सूरिभिरीडितोऽर्थः यत्तद्गुणानुश्रवणं मुकुन्द पादारविन्दं हृदयेषु येषां श्रीशुक उवाच इति ब्रुवाणं विदुरं विनीतं सहस्रशीर्षश्चरणोपधानं प्रहृष्ट रोमा भगवत्कथायां प्रणीयमानो मुनिरभ्यचष्ट मैत्रेय उवाच यदा स्वभार्यया साकं जातः सायम्भुवो मनुः प्राञ्जलिः प्रणतश्चेदं वेदगर्भमभाषत त्वमेकः सर्वभूतानां जन्म कृद्वृत्तिदः पिता अथापि न प्रजानां ते शुश्रूषा केन वा भवेत् तद्विधेहि नमस्तुभ्यं कर्म स्वीद्यात्मशक्तिषु यत्कृत्वेह यशो विश्वगमुत्र च भवेत् गतिः वराह अवतारनी कथा शुरू थाय छे। श्री सुखदेव जी महाराज कहो राजा मुनिवर मैत्रेय जी ना मुखथी आ परम पुण्यमयी कथा सांभळीने विदुर जी फरीथी पूछ्यु कारण के भगवान नी लीला कथा मां एमने अत्यंत अनुराग थई गयो हतो। विदुर जी कहो मुनि स्वयंभु ब्रह्मा जी ना प्रिय पुत्र महाराज स्वयंभु मनु ए पोतानी प्रिय पत्नी शत्रुपा ने प्राप्त करीने पछी शुं कर्यु आप साधु शिरोमणि छो आप मने आदिराज राजर्षि स्वयंभू मनुनु पवित्र चरित्र संभळावो। ए श्री विष्णु भगवान ने शरणापन्न हता आथी एमनु चरित्र सांभळवामां मारी बहु श्रद्धा छे। जेमना हृदयमां श्री मुकुंदना चरणारविंद विराजमान छे ए भक्तजनोना गुणोनु श्रवण करवो ए ज मनुष्यने बहु दिवसो सुधी करवामां आवता शास्त्राभ्यासना श्रमनु मुख्य फळ छे। आवो विद्वानोनो श्रेष्ठ मत छे, भाई अमारो मत नथी, आवो विद्वानो माने छे કે ભગવાનના ચરણારવિંદ જેમના હૃદયમાં વિરાજમાન છે એવા ભક્તોના ગુણોનું શ્રવણ કરવાથી જ માણસ દિવસો સુધીને ગમે તેટલા વેદો અને ઉપનિષદો પણ કરે, પણ એ બધાનું મુખ્ય ફળ કયું છે કે મહાત્માઓના ગુણોનું શ્રવણ કરવું। કારણ કે આપણને રસ્તો મળે ને કે આમ શું કરવું, એમ મહાત્માઓ એટલે કેવી રીતે આગળ ચાલ્યા, કેવી રીતે સાધના કરી, એટલા માટે કારણ કે સાધના કર્યા વગર કે ઉપનિષદ સાંભળીશું તત્તમસી અહમ બ્રહ્માસ્મિ થઈ જશે એવું તેવું કશું થતું નથી। અંતઃકરણ તૈયાર કરવું પડે, સાધના કરવી પડે અને મહાત્માઓના ગુણો સાંભળીશું તો આપણે એમના જેવા થતા જઈશું તો પેલા શ્રવણને લાયક પાત્ર તૈયાર થતું જશે એમ શ્રી સુખદેવજી મહારાજ કહે છે। રાજા વિદુરજી હજાર મસ્તકવાળા ભગવાન શ્રી હરિના ચરણાશ્રિત ભક્ત હતા। એમણે જ્યારે વિનયપૂર્વક ભગવાનની કથા માટે પ્રેરણા કરી ત્યારે મુનિવર મૈત્રેયજીનું રોમ રોમ ખીલી ઉઠ્યું। એમણે કહ્યું, શ્રી મૈત્રેયજી બોલ્યા, જ્યારે પોતાની પત્ની શતરૂપા સાથે સ્વયંભૂ મનુનો જન્મ થયો ત્યારે એમણે બહુ નમ્રતાથી હાથ જોડ્યો, એટલે આ તો પતિ પત્નીની ઉંમર સરખી જ થઈ, હા આ બહુ ચિંતાનો વિષય છે કે કેટલા વર્ષનો ફેર હોવો જોઈએ। એટલે એક જમાનો એવો હતો કે 5-6 વર્ષનો ઉંમરનો ફેર આદર્શ માનવામાં આવતો આપણી આગલી પેઢીઓમાં, ધીમે ધીમે 2-4 વર્ષનો 5 વર્ષનો ફેર બહુ મોટો કહેવાય છે અત્યારે, આમ લગભગ સરખા સરખા જેવું પસંદ કરવામાં આવે છે, 2-5 આમ તેમ હોય તો એ ચાલે, પણ એવું બધું ચાલે છે, પણ આમાં તેવું છે બંને જોડે જ જન્મ્યા। ત્યારે એમણે બહુ નમ્રતાથી હાથ જોડીને શ્રી બ્રહ્માજીને કહ્યું, ભગવાન એકમાત્ર આપ જ સમસ્ત જીવોના જન્મદાતા અને જીવિકા પ્રદાન કરનારા પિતા છો, તથાપિ આપણા સંતાન હોવાને એવા કયા કર્મ અમે કરીએ જેથી આપની સેવા થઈ શકે, એ પૂજ્યપાદ અમે આપને નમસ્કાર કરીએ છીએ, આપ અમારાથી થઈ શકે એવું યોગ્ય કોઈ એવા કાર્ય માટે અમને આજ્ઞા કરો જેથી આ લોકમાં અમારી સર્વત્ર કીર્તિ થાય અને પરલોકમાં અમને સદગતિ પ્રાપ્ત થાય। 9મા શ્લોકથી બ્રહ્મોવાચ પ્રીતસ્તુભ્યમહં તાત સ્વસ્તિ સાધ્વાં ક્ષિતીશ્વર
यन्निर्व्यलीकेन रुगाशातिमित्यात्मनार्पितम् एतावत्यात्मजैर्वीरकार्याह्यपचितिर्गुरौ शक्त्या प्रमत्तैर्गृह्येत सादरं गतमत्सरैः सत्त्वमस्यामपत्यानि सदृशान्यात्मनो गुणैः उत्पाद्यशासतर्मेण गाम्यज्ञैः पुरुषं यज परं शुश्रूषणं मह्यं स्यात्प्रजारक्षया नृप भगवांस्ते प्रजापर्तुर्हृषिकेशो नु तुष्यति येषां न तुष्टो भगवान् यज्ञलिङ्गो जनार्दनः तेषां श्रमो ह्यपार्थाय यदात्मानादृतः स्वयम्। श्री ब्रह्मा जी कहो हे तात, हे पृथ्वीपति, तमारा बन्ने नु कल्याण थाओ। आ तात शब्द पिता ने पुत्र बन्ने माटे वपरायो छे, उपनिषद पण वपरायो छे। पृथ्वीपति, तमारा बन्ने नु कल्याण थाओ, हुं तमारथी बहु प्रसन्न छुं, कारण के तमे निष्कपट भाव थी मने आज्ञा करो एवं कहीने मने आत्मसमर्पण कर्यो छे। बधाई मां बापो ने, बधाई गुरुओ ने, आवुं गमे के आवीने के आप जे कहो ते करवा हुं तैयार छुं। सो शादी मां, शादी में सो स्वस्ति स्तात, तारू कल्याण थाओ। हे वीर, पुत्रोए पोताना पिताने आज रूपमां पूजा करवी जोईए। એટલે કંકુ ચોખાલીને ચરણ પખાડવા, પાણીથી ને ચાંદલા કરવા, એ તો સારું જ છે, પણ ખરે પછી આજ્ઞાનું પાલન ના કરે કે આપને બધું સમર્પણ કરો, પગે લાગો છો ખરો, પણ જો કહેશો તો એ વાત નહીં બને, તો પછી એવી કોઈ સેવા વ્યવહાર થતી નથી હોતી। એટલે કે જે પુત્રો એ પોતાના પિતાની આ જ રૂપમાં પૂજા કરવી જોઈએ। આ રૂપ એટલે કહ્યું, મને આજ્ઞા આપો એવું કહીને આત્મસમર્પણ કરવું તે એમને માટે યોગ્ય છે કે બીજાઓ પ્રત્યે ઈર્ષાભાવ ન રાખે અને જ્યાં સુધી બને ત્યાં સુધી પિતાજીની આજ્ઞાનું આદરપૂર્વક સાવધાનીથી પાલન કરે। તમે તમારી આ પત્નીથી તમારા સમાન ગુણવતી સંતતિ ઉત્પન્ન કરીને ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરો અને યજ્ઞો દ્વારા શ્રીહરિની આરાધના કરો। હે રાજા, પ્રજા પાલનથી મારી મોટી સેવા થશે અને તમને પ્રજાનું પાલન કરતા જોઈને ભગવાન શ્રીહરિ પણ તમારાથી પ્રસન્ન થશે। જેમના પર યજ્ઞમૂર્તિ જનાર્દન ભગવાન પ્રસન્ન નથી થતા એમનો તો બધો શ્રમ વ્યર્થ જ થાય છે, કારણ કે એ તો એક પ્રકારથી પોતાના આત્માનો જ અનાદર કરે છે। કારણ કે નારાયણ પોતે આત્મા છે અને નારાયણ અનાદર કરવો એટલે પોતાના આત્માનો જ અનાદર કરવો। મનુરુવાચ આદેશેહં ભગવતો વર્તેયામી વસુદન स्थानं विहानु जानीहि प्रजानां मम च प्रभो यदोक सर्वसत्त्वानां महीमग्ना महाम्बसे अस्या उत्तरणे यत्नो देवदेव्या विधीयताम्। मैत्रेय उवाच परमेष्ठी त्वपां मध्ये तथा सन्नामवेक्ष्यगां कथमेनां समुन्नेष्य इति दध्यौधियाचिरम् सृजतो मेक्षितिर्वार्भिः प्लाव्यमानारसां गता अथात्र किमनुष्ठेयमस्माभिः सर्गयोजितैः यस्याहं हृदया दासं स ईशो विदधातु मे इत्यभिध्यायतो नासा विवरात् सहसा नग वराहतो को निरगादङ्गुष्ठपरिमाणकः कस्याभिपश्यत स्वस्थः क्षणेन किल भारत गजमात्रः प्रववृधे तदद्भुतमभून्महत मरीचिर्प्रमुखैर्विप्रैः कुमारैर्मनुना सह दृष्ट्वा तत्सौकरं रूपं तर्कयामास चित्रथा किमेतत्सौकरव्याजं सत्त्वं दिव्यमवस्थितम् अहो बताश्चर्यमिदं नासायामे विनिसृतं दृष्टोऽङ्गुष्ठशिरो मात्रः क्षणात् गण्डशिला समः अपि स्विद्भगवानेश यज्ञो मे खेदयन्मनः इति मीमांसतस्तस्य ब्रह्मणः सहसु भगवान् यज्ञपुरुषो जगर्जागेन्द्रसन्निभः ब्रह्माणां हर्षयामास हरिस्तांश्च द्विजोत्तमान्
स्वगर्जितेन ककुपः प्रतिस्वनयता विभुः निशम्यते गर्गरितं स्वखेद क्षयिष्णु मायामय सूकरस्य जनस्तपस्सत्यनिवासिनस्ते त्रिभिः पवित्रैर्मुनयो गृणन्स्म तेषां सतां वेदवितानमूर्तिः ब्रह्मावधार्यात्मगुणानुवादम् विनद्य भूयो विबुधोदयाय गजेन्द्रनीलो जलमाविवेश उत्क्षिप्तवालः खचरः कठोरः सटाविदुन्वन् खररोमशत्वक खुराहताभ्रस्थितदंश्र ईक्षा ज्योतिर्बभासे भगवान् महीद्रः घ्राणेन पृथ्व्याः पदवीं विजिघ्रन् क्रोडापदेशस्वयमध्वराङ्गः करालदंश्रोऽप्यकरालदृभ्याम् उद्वीक्ष्य विप्रान् गृणतो विशत्कम् स वज्रकूटाङ्गनिपातवेग विशीर्णकुक्षिस्तनयन्नुदन्वान् उत्सृष्टदीर्घोर्मिभुजैरिवातः चुक्रोशव्यज्ञेश्वर पाहि मेति कुरैः क्षुरप्रैर्दरयंस्तदाप उत्पारपारं त्रिपुरूरसायां ददर्शगां तत्र सुषुप्सुरग्रे यां जीवधानीं स्वयमभ्यधत्त स्वदंष्टयोद्धृत्य महीं निमग्ना स उत्थितः संरुरुचेरसायाः दैत्यं गदया पतन्तं सुनाभसन्दीपिततीव्रमन्युः जघानरुन्धानमसह्य विक्रमं सलीलयेभ मृगराडिवाम्बसि तद्रक्तपङ्काङ्कितगण्डतुण्डः यथा गजेन्द्रो जगतीं विभिन्दन् तमालनीलं स्थितदन्तकोट्यां क्ष्मामुत्क्षिपन्तं गजलीलयाङ्ग प्रज्ञाय बद्धाञ्जलयोनुवाकैः विरिञ्चिमुख्या उपतस्तुरीशम्। मैत्रेयी जी कहे शे त्यांती वाचवानुं छे एनी उपरथी मनुजीए कहो। हाँ मनुजीए कहो पापनो नाश करनारा पिताजी हुं आपने आज्ञानुं पालन अवश्य करीश परंतु आप आ जगत में मारे अने मारी भावी प्रजा ने रहेवाने माटे स्थान बतावो। हे देव बद्धा जीवन निवास स्थान पृथ्वी अत्यारे प्रलयना जल में डूबी गई छे आप आ देवी ना उद्धार ने माटे प्रयत्न करो। श्री मैत्रेय जी कहे पृथ्वी ने आ प्रकार अगाध जल में डूबेली जोईने ब्रह्मा जी बहार सुधी मन में विचारता रह्या कि पृथ्वी ने बहार केवी रीते काढ़ो। जे समय हूँ लोक रचना में लागेलो हतो ए समय पृथ्वी जल में डूबी जईने रसातल में चाली गई छे। अमे लोको सृष्टि कार्य में नियुक्त छे आती हवे अमारे शुं करवुं जोईए। हवे तो जेमना संकल्प मात्र थी मारो जन्म थयो छे ए सर्वशक्तिमान श्रीहरीश मारू काम पूरू करशे। निष्पाप विदुर जी ब्रह्मा जी आ प्रकारे विचार करी रह्या हता के एमना नासा छिद्रमांथी एटले के नस्कोरामांथी अकस्मात अंगूठाना मापनो एक वराह शिशु निकळ्यो। एक तो नाकमांथी निकळ्यो अने पाछू वराह एटले भूंडना आकारनो बाळक नाकमांथी निकळ्यो। श्री वराह भगवान हे भारत। महान आश्चर्यनी वात तो ए थई કે આકાશમાં ઉભેલું એ વરાહ શિશુ બ્રહ્માજીના જોત જોતામાં તો મોટું થઈને ક્ષણભરમાં હાથી જેવડું થઈ ગયું। એ વિશાળ વરાહ મૂર્તિને જોઈને મરીચી વગેરે મુનિજન સનકાદિને સ્વયંભૂ મનુ સહિત શ્રી બ્રહ્માજી જાત જાતના વિચાર કરવા લાગ્યા। ઓહો સુકરના રૂપમાં આજે આ કોણ દિવ્ય પ્રાણી અહીં પ્રગટ થયો છે, કેવું આશ્ચર્ય છે। હમણાં તો મારા નાકમાંથી નીકળ્યું હતું, પહેલા તો અંગૂઠાના ટેરવા જેવડું દેખાતું હતું અને એક ક્ષણમાં જ મોટી ભારે શિલા સમાન થઈ ગયું। અવશ્ય આ યજ્ઞમૂર્તિ ભગવાન અમને લોકોને મોહિત કરી રહ્યા છે। બ્રહ્માજી અને એમના પુત્ર આ પ્રકારે વિચારી જ રહ્યા હતા કે ભગવાન યજ્ઞ પુરુષ પર્વત આકાર થઈને ગર્જના કરવા લાગ્યા। સ
સર્વશક્તિમાન શ્રી હરિએ પોતાની ગર્જનાથી દિશાઓને પ્રતિધ્વનિત કરીને બ્રહ્મ અને શ્રેષ્ઠ બ્રહ્મ અને હર્ષથી ભરી દીધા. પોતાનો ખેદ દૂર કરનારી માયામય વરાહ ભગવાનની ગરગોરાહટને સાંભળીને એ જનલોક તપલોક અને સત્યલોક નિવાસી મુનિગણો ત્રણેય વેદોના પરમ પવિત્ર મંત્રથી એમની સ્તુતિ કરવા લાગ્યા. યજ્ઞ અવતાર છે વરાહ ભગવાન. ભગવાનના સ્વરૂપનો વેદોમાં વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. આથી એ મુનીશ્વરોએ જે સ્તુતિ કરી એ વેદરૂપ માનીને ભગવાન બહુ પ્રસન્ન થયા અને એકવાર ફરીથી ગર્જના કરીને દેવતાઓના હિત માટે ગજરાજ જેવી લીલા કરતા જળમાં ઘૂસી ગયા. પહેલા એ શુકરૂપ ભગવાન પૂંછડી ઊંચી કરીને બહુ વેગથી આકાશમાં ઉછળ્યા અને પોતાની ગરદનના વાળોને ઝાટકીને ખરીના આઘાતથી વાદળોને વિખેરવા લાગ્યા. એનું શરીર બહુ કઠોર હતું, ત્વચા ઉપર કઠોર વાળ હતા, દાઢો સફેદ હતી અને નેત્રોમાંથી તેજ નીકળી રહ્યું હતું. એ સમયે એમની શોભા મહાન થઈ રહી હતી. ભગવાન સ્વયં યજ્ઞ પુરુષ છે, તથાપિ શુકરૂપ ધારણ કરવાને કારણે પોતાના નાકથી સૂંઘી સૂંઘીને પૃથ્વીનો એ સમજ ઓળખી રહ્યા છે. પૃથ્વી ક્યાં છે તો પશુઓ હંમેશા સૂંઘી સૂંઘીને ચાલતા હોય છે ને, એટલે આમ જો આમ આમ એમનું નસકોરું હંમેશા ફૂલાવે છે. ગાયને બધા ગાયને પણ ખવડાવવા જઈએ ને તો મોઢું ના ખોલે, હા, ખાતા પહેલાં આમ આમ ફૂલાવે પછી જુએ અને પછી માંડ માંડ મોઢું ખોલે, એટલે બધા નસકોરાથી ઓળખવાનો પ્રયત્ન કરે. એટલે આ પણ એ વખતે પશુનો અવતાર છે અને એટલા માટે વરાહ ભગવાન પોતાના નાકથી શોધતા શોધતા પૃથ્વીને માટે એ અંદર જઈ રહ્યા છે. એમની દાડો બહુ કઠોર હતી. આ પ્રકારે જોકે બહુ ક્રૂર જણાતા હતા, છતાં પણ પોતાની સ્તુતિ કરનારા મરીચી વગેરે મુનિઓની તરફ બહુ સૌમ્ય દૃષ્ટિથી નિહાળતા એમણે જળમાં પ્રવેશ કર્યો. એટલે ગમે એટલા કઠોર હોય પણ ભક્તોને ક્યારેય કઠોર દેખાતા નથી, ભક્તોને તો એમાં સૌમ્યત્વ દેખાય જ છે. જે સમયે એમનું વજ્રમય પર્વત સમાન કઠોર શરીર જળમાં પડ્યું ત્યારે એના વેગથી જાણે સમુદ્રનું પેટ ફાટી ગયું અને એમાં વાદળોનો ગડગડાટ સમાન બહુ ભીષણ અવાજ થયો. એ સમયે એવું જણાતું હતું કે જાણે પોતાના ઊંચા તરંગોરૂપ ભુજાઓને ઉઠાવીને એવું આર્ત સ્વરથી સમુદ્ર હે યજ્ઞેશ્વર મારી રક્ષા કરે પ્રકારે પોકારી રહ્યો છે. ત્યારે ભગવાન યજ્ઞમૂર્તિ પોતાના બાણ જેવા તીક્ષ્ણ ખરીઓથી જળને ચીરતા આ અપાર જળરાશિને બીજે પાર પહોંચી ગયા. ત્યાં રસાતળમાં એમણે સમસ્ત જીવોની આશ્રયભૂત પૃથ્વીને જોઈ જેને કલ્પાંતમાં શયન કરવાને માટે ઉદ્ય શ્રીહરિએ સ્વયં પોતાના જ ઉદરમાં લીન કરી દીધી હતી. પછી એ જળમાં ડૂબેલી પૃથ્વીને પોતાની દાડો પર રસાતળથી ઉપર આવ્યા. એ સમયે એમની શોભા બહુ સુંદર હતી. જળથી બહાર આવતી વખતે એમના માર્ગમાં વિઘ્ન નાખવાને માટે મહાપરાક્રમી હિરણ્યક્ષય જળની અંદર જ એમના ઉપર ગદાથી આક્રમણ કર્યું. આથી એમનો ક્રોધ ચક્ર સમાન તીક્ષ્ણ થઈ ગયો અને એમણે એ લીલાથી જ એને એ પ્રકારે મારી નાખ્યો જેમ સિંહ હાથીને મારી નાખે છે. એ સમયે એમના લોહીથી મોઢું અને કાન કાનપટ્ટી લમણું મોઢું ને લમણું લથપથ થઈ ગયું હતું. આથી એવું જણાતું હતું જાણે કોઈ હાથી લાલ માટીના ટેકરામાં ટક્કર મારીને આવ્યો હોય. તાત જેમ ગજરાજ પોતાના દાંતો પર કમળ પુષ્પ ધારણ કરીને લે એ પ્રકારે પોતાના સફેદ દાંતોની અણી પર પૃથ્વીને ધારણ કરીને એ જળથી બહાર નીકળ્યા. તમાર સમાન નિર્વર્ણ વરાહ ભગવાનને જોઈને બ્રહ્મા મરીચી વગેરે નિશ્ચય થઈ ગયો કે આ ભગવાન જ છે. ત્યારે હાથ જોડીને વેદ વાક્યોથી એમની સ્તુતિ કરવા લાગ્યા. વરાહ ભગવાનનું ચિત્ર હતું આપણી પાસે, આ બધું કાઢવું પડશે હવે. ચાલો કાલથી જોઈ લઈશું. આમ પૃથ્વી લઈને આવે છે એવું ચિત્ર છે. વરાહ ભગવાન છે એટલે વરાહ ભગવાન નું ચિત્ર છે ખરું, જેની મહાત્મા સ્તુતિ કરે છે. પણ વરાહ ભગવાન આમ પૃથ્વી લઈને આવતા એવું ચિત્ર પણ છે, એવું ચિત્ર પણ છે. ચોત્રીસમા શ્લોકથી ઋષય ઊંચો હો, બરાબર ને, ઋષય ઊંચો હો જીતમ જીતમ તેજિત યજ્ઞ ભાવન ત્રયીમ તનુમ સ્વામ પરિતુન્વતે નમઃ યદ્રોમગર્તેષુ નિલીલ્યુરધ્વરાઃ તસ્મૈ નમઃ કારણસૂકરાયતે રૂપમ તવૈતન્નનુ દુષ્કૃતાત્મનાં
दुर्दर्शनम देवय दत्वरात्मकम छन्दांसि यज्ञत्वचि बर्हिरोमसु आज्यं दृषित्वं घृषु चातुर्होत्रं श्रुक्तुंड आसित्रुव ईशनासयोः इडोदरे चमसाः कर्णरन्ध्रे प्राशित्रमास्ये ग्रसने ग्रहास्तुते यच्चर्वणं ते भगवन्नग्निहोत्रम् दीक्षानुजन्मोपसदशिरोदरम् प्रायणीयोदयनीयदंष्टः जिह्वा प्रवर्ग्यस्तव शीर्षकं क्रतोः सभ्यावसत्यं चितयोसवोहिते सोमस्तुरेतस्सवनान्यवस्थितिः संस्था विभेदास्तव देवधातवः सत्राणि सर्वाणि शरीरसन्धिः त्वं सर्वयज्ञक्रतुरिष्टिबन्धनः नमो नमस्ते खिल मन्त्रदेवता द्रव्याय सर्वक्रतवे क्रियात्मने वैराग्यभक्त्यात्मजयानुभावित ज्ञानाय विद्यागुरवे नमो नमः दंष्ट्राग्रकोट्या भगवं स्त्वया धृता विराजते भूधर भूसभूधरा यथा वनान्निस्सरतो दता धृता मतङ्गजेन्द्रस्य सपत्रपद्मिनी त्रयीमयं रूपमिदं च सौकरं भूमण्डले नाथ दता धृतेन ते चकास्त्रिशृङ्गोढघनेन भूयसा कुलाचलेन्द्रस्य यथैव विभ्रमः संस्थापयैनां जगतां सतस्तुषां लोकाय पत्नीमसि मातरं पितां विधेम चास्यै नमसा सह त्वया यस्यां स्वतेजोऽग्निमिवारणावधाः कश्रद्दधीतान्यतमस्तव प्रभो गताया भुव उद्विबर्हणम् न विस्मयोऽसौ त्वयि विश्वविस्मये यो माययेदं ससृजेति विस्मयम् विधुन्वता वेदमयं निजं वपुः जनस्तपः सत्यनिवासिनो वयं सटाशिखो धूतशिवाम्बुबिन्दुभिः विमृज्यमाना भृशमेष पाविताः स वै बतभ्रष्टमतिस्तवैषते यः कर्मणा पारमपारकर्मणः यद्योगमायागुणयोगमोहितं विश्वं समस्तं भगवन् विदेहिशम् ऋषियो कैचे भगवान् अजित आपनो जय हो हे यज्ञपति आपको तन वेदत्रय रूपी ग्रह ने फटकारी रहा शो गुजराती में शो लख खंखेरी रहा शो पानी माथी आवे शो तम पानी उखाड़ता शो आपने नमस्कार छे आपना रोम कूपोमां संपूर्ण यज्ञ लीन छे पोताना पृथ्वीनो उद्धार आपे पृथ्वीनो उद्धार करवाने माटे आ सुकरूप धारण कर्यो छे आपने नमस्कार छे हे देव दुराचार्योए आपना आ शरीरनुं दर्शन तो अत्यंत कठण छे कारण के ए यज्ञ रूप छे एनी त्वचामां गायत्री वगैरे छंद रोमावलीमां कुश नेत्रोमां घी तथा चार चरणोमां होता अध्वर्यु उद्गात अने ब्रह्म आ चार ऋत्विजोना कर्मो छे हे ईश आपना मुखना अग्रभागमां श्रुप छे नासिका छिद्रोमां श्रुवा छे उदरमां ईडा यज्ञ भक्षण पात्र छे कानोमां चमस छे मुखमां प्राशित्र ब्रह्मभाग पात्र छे अने कंठ छिद्रमां ग्रह सोम पात्र छे हे भगवान आपनुं जे चाववानुं छे ए अग्निहोत्र छे वारंवार अवतार लेवानुं यज्ञ स्वरूप आपने दीक्षणीय इष्टि छे गर्दन उपसत त्रण इष्टिओ छे बन्ने दाढ़ो प्रायणीय दीक्षा पछीनी इष्टि अने उदयनीय यज्ञ समाप्तिनी इष्टि छे जीवा प्रवर्ग्य प्रत्येक उपसदने पहला करवामां आवतुं महावीर नामनुं कर्म छे मस्तक सभ्य होम रहित अग्नि छे अने आवसत्य उपासनाग्नि छे
તથા પ્રાણ ચિતિ ઇષ્ટ કાચયન છે. હે દેવ, આપનું વીર્ય સોમ છે, આપનું બેસવાનું પ્રાત સવન આદિ ત્રણ સવન છે, સાથે ધાતુ અગ્નિષ્ટોમ અત્યગ્નિષ્ટોમ ઉક્ત ષોડશી વાજપેય અતિરાત્ર અને આપતોર્યામ નામની સાત સંસ્થાઓ છે તથા શરીરની સંધિઓ આ સંપૂર્ણ સત્ર છે. આ પ્રકારે આપ સંપૂર્ણ યજ્ઞ સોમરહિત યાગ અને ક્રતુ સોમ સહિત યાગરૂપ છો. યજ્ઞાનુષ્ઠાન પિષ્ટિયા આપનો અંગોની સાથે મેળવેલ મળેલી રાખવાની માંસપેશીઓ છે, અંગોને ભેગા રાખનારી માંસપેશીઓ છે. સમસ્ત મંત્ર દેવતા દ્રવ્ય યજ્ઞ અને કર્મ આપના જ સ્વરૂપ છે, આપને નમસ્કાર છે. વૈરાગ્ય ભક્તિ અને મનની એકાગ્રતાથી જે જ્ઞાનનો અનુભવ થાય છે એ આપનું સ્વરૂપ જ છે તથા આપ જ સૌના વિદ્યા ગુરુ છો. આપને પુનઃ પુનઃ પ્રણામ છે. પૃથ્વીને ધારણ કરનારા ભગવાન, આપની દાડોની અણી ઉપર રાખેલ આ પર્વતાદી મંડિત પૃથ્વી એવી સુશોભિત થઈ રહી છે જેમ વનમાંથી નીકળીને બહાર આવેલ કોઈ ગજરાજના દાંતો પર પત્રયુક્ત કમલીની રહી હોય. આપના દાંતો પર રાખેલા ભૂમંડળ સહિત આપનો આ વેદમય વરાહ વિગ્રહ એવો સુશોભિત થઈ રહ્યો છે જેમ શિખરો પર છવાયેલી મેઘમાળાથી કુલાચલની શોભા થતી હોય. એ નાથ, ચરાચર જીવો એ સુખરૂપ રહેવાને માટે આપ પોતાની પત્ની આ જગન્માતા પૃથ્વીને જળ ઉપર સ્થાપિત કરો. આપ જગતના પિતા છો અને અરણીમાં અગ્નિ સ્થાપન સમાન આપે આમાં ધારણ શક્તિરૂપ પોતાનું તેજ સ્થાપિત કર્યું છે. અમે આપને અને આ પૃથ્વી માતાને પ્રણામ કરીએ છીએ. હે પ્રભુ, રસાતળમાં ડૂબેલી આ પૃથ્વીને કાઢવાનો સાહસ આપના સિવાય બીજું કોણ કરી શકે એમ હતું, પરંતુ આપ તો સંપૂર્ણ આશ્ચર્યોના આશ્રય છો. આપને માટે આ કોઈ આશ્ચર્યની વાત નથી. આપે જ તો પોતાની માયાથી આ અતિ આશ્ચર્યમય વિશ્વની રચના કરી છે. જ્યારે આપ પોતાના વેદમય વિગ્રહને હલાવો છો ત્યારે અમારા ઉપર આપની ગરદનના વાળોમાંથી ઝરતા શીતળ જળના ટીપા પડે છે. હે ઈશ, એનાથી ભીંજાઈને અમે લોકો જનલોક તપલોક અને સત્યલોકમાં રહેનારા મુનિજનો સર્વથા પવિત્ર થઈ જઈએ છીએ. જે પુરુષ આપના કર્મોનો પાર પામવા ઈચ્છે છે અવશ્ય જ એની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ છે, કારણ કે આપના કર્મોનો કોઈ પાર પામી શકે જ નહીં. આપની જીયોગ માયાના સત્વાદી ગુણોથી આખો જગત મોહિત થઈ રહ્યું છે. એ ભગવાન, આપ એનું કલ્યાણ કરો. મૈત્રેય ઉવાચ ઇત્યુપસ્થિય માનસ્તૈર્મુનિભિર્બ્રહ્મવાદિભિઃ સલિલે સખુરાક્રાંત ઉપાદત્તાવિતાવનિમ સૈત્થં ભગવાનુર્વીં વિશ્વક્સેનઃ પ્રજાપતિઃ રસાયાલીલયોન્નીતામપ્સુન્યસ્ય યયૌ હરિઃ ય એવમેતાં હરિમેધસો હરેઃ કથાં સુભદ્રાં કથનેયમાયિનઃ શૃણ્વીત ભક્ત્યા શ્રવયેત વોષતીં જનાર્દનસ્યાશુ હૃદિ પ્રસીદતિ તસ્મિન પ્રસન્ને સકલાશિષાં પ્રભૌ કિં દુર્લભં તાભિરલં લવાત્મભિઃ અનન્યદૃષ્ટ્યા ભજતાં ગુહાશયઃ સ્વયં વિધત્તે સ્વગતિં પરઃ પરાં કો નામ લોકે પુરુષાર્થ સારવિત પુરા કથાનાં ભગવત કથા સુધાં આપીય કર્ણાંજલિભિર્ભવાપહાં અહો વિરજ્યેત વિના નરેતરમ્. શ્રી મૈત્રીજી કહે છે, વિદુરજી, આ બ્રહ્મવાદી મુનિઓએ આ પ્રકારે સ્તુતિ કરી ત્યારે સર્વની રક્ષા કરનાર વરાહ ભગવાને પોતાની ખરીથી જળને સ્તંભિત કરીને એના ઉપર પૃથ્વીને સ્થાપિત કરી દીધી. આ પ્રકારે રસાતળમાંથી લીલાપૂર્વક લાવવામાં આવેલી પૃથ્વીને જળ પર રાખીને એ વિશ્વક્સેન પ્રજાપતિ ભગવાન શ્રીહરિ અંતર્ધાન થઈ ગયા. વિદુરજી, ભગવાનનું લીલામય ચરિત્ર અત્યંત કીર્તનીય છે અને એમાં લાગેલી બુદ્ધિ સર્વ પ્રકારના પાપ તાપોને દૂર કરી દે છે. જે પુરુષ ભગવાનની આ મંગળમય મંજુલ કથાને ભક્તિભાવથી સાંભળે છે અથવા સંભળાવે છે એના પ્રત્યે ભક્તવત્સલ ભગવાન અંતસ્તલથી, વાહ, આમ ઉપર ઉપરથી નહીં, ભગવાન પણ પોતાના અંદરના બરોબર અંદરના અંદરના ખૂણાથી ભગવાન ખરેખર પ્રસન્ન થઈ જાય છે. ભગવાન પ્રત્યે ભક્તિથી જે કથા સાંભળે છે અને કથા સંભળાવે છે એમના માટે બહુ શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. ભગવાન તો બધી કામનાઓને પૂર્ણ કરવામાં સમર્થ છે, એ પ્રસન્ન થાય બીજે સંસારમાં દુર્લભ શું છે, પરંતુ એ તુચ્છ કામનાઓની આવશ્યકતા શી છે. જે લોકો એમનું અનન્ય ભાવથી ભજન કરે છે,
એમને તો અંતર્યામી પરમાત્મા સ્વયં પોતાનું પરમ પદ જ આપી દે છે. અરે સંસારમાં પશુ નરેતરમ, હા માણ છેલ્લો શબ્દ છે નરેતરમ, નરેતરમ એટલે માણસ સિવાયનો, એટલે કે પશુ. એમણે વારંવાર કોવા વિરજ્ય તો વિના પશુ આ શબ્દો પણ વારંવાર આવ્યા છે. એટલે પશુ સિવાય બીજો કોણ હોય જે ભગવાનની કથાથી દૂર રહે, એટલે માણસ તો ના જ હોઈ શકે. અરે સંસારમાં પશુઓને છોડીને પોતાના પુરુષાર્થનો સાર જાણનાર એવો કયો પુરુષ હશે જે આવા ગમનથી છોડાવનારી ભગવાનની પ્રાચીન કથાઓમાંથી કોઈ પણ અમૃતમય કથાનું પોતાના કર્ણપૂટોથી એકવાર પાન કરીને પછી એના તરફથી મનને હટાવી લે. પહેલી વાર ના સાંભળ્યો એવો કોણ હોય, પણ એકવાર સાંભળ્યો અને આટલું સુંદર છે એવું જાણ્યું, પછી સાંભળ્યા પછી કે ચાલો બહુ સાંભળ્યું હવે આપણે બીજે ભાગવત મેં તમે સાંભળ્યું છે, એકવાર પારણ કરે છે. એટલે મહાત્માઓને સંતોષ નથી થતો, આખી જિંદગી જ કર્યા કરે છે, પણ કેટલાક લોકોને તો એકવાર સાંભળે એટલે કે એકવાર કરે એટલે બસ પારણ થઈ ગયું. તો એ કહે છે કે માણસ સિવાયનો હોવો જોઈએ, બાકી જો માણસ હોત તો એકવાર આ મહાન વસ્તુ કાને પડી પછી એમાંથી છટકવાનો વિચાર કરત ના કરે. એટલે શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ તૃતીય સ્કંધે વરાહ પ્રાદુર્ભાવાનુવર્ણને ત્રયોદશોધ્યાયઃ શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. શ્રીકૃષ્ણચંદ્ર ભગવાન કી જય, શ્રી વરાહ ભગવાન કી જય. અથ ચતુર્થ